જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો બધા હરિભક્તો? મજામાં છો ને? આશા કરું છું કે બધા જ હરિભક્તો મજામાં હશો. તો આજ ફરી એકવાર ભક્તિમય ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભક્તો, આજે આપણે ટપુ મહારાજના વાઘા બનાવીશું અને થોડા ઓછા કાપડમાં હેવી વાઘા બનાવીશું. તો ભક્તો, હું તમને બતાવી દઉં. આ બધું મટીરિયલ્સ લીધું છે મેં, અને તમે ઘરે બેઠા જ તમે ઓછા કાપડમાં તમે હેવી વાઘા બનાવી શકો છો અને તમે તમારા ટપુ મહારાજને પહેરાવી શકો છો. તો તમે આવા ને આવા વિડીયો જોવા માટે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક, શેર અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી કહેજો, અને બેલ આઇકન પ્રેસ કરજો એટલે તમને મારા નોટિફિકેશન મળી જાય અને દરેક વિડીયોને નોટિફિકેશન મળે. અને તો ભક્તો જુઓ, આવું કાપડ લીધું છે મેં, અને આ અસ્તરનું કાપડ લીધું છે, અને આ એક આ ફોર્મ છે આવું, એ મેં લીધું છે. બરાબર. તો આપણે ટપુ મહારાજના વાઘા બનાવવાના છે. અને ચાલો હું તો તમને બતાવું, માપ સાઈઝ બતાવું છું. તો ભક્તો, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે તમને સરસ સરસ હેવી વાઘા તમને જોવા મળે અને તમે પણ ઘરે જાતે બનાવી શકો છો. તો આ કાપડ છે, અને મારો વિડીયો છે ને એ તમે પૂરો જોજો કે જેથી તમને ખ્યાલ આવે. બરાબર. તો જો આવી રીતના મેં આવી રીતના અસ્તરનું કાપડ લીધું છે. બરાબર, આટલું. તો આને છે ને આવી રીતના વાળવાનું. હું તમને એનું માપ સાઈઝ બતાવી દઉં. જો આનું માપ છે 10 ઇંચ છે લંબાઈ, અને આવી રીતના અહીંયા 5 ઇંચ છે. બરાબર. ચौड़ाई છે 5 ઇંચ અને લંબાઈ છે 10 ઇંચ. તો ચાલો આને આપણે આવી રીતના વાળવાનું છે, કેમ કે આ ઉપરનો ભાગ બંધ રહે ને એવી રીતના આપણે વાળવાનું છે આને. એ આવી રીતના જોઈ લેજો. બરાબર. બરાબર. તો આવી રીતના વાળવાનું છે આપણે. પછી આને છે ને આપણે આવી રીતના આમ ફોલ્ડ કરી દેવાનું 4 વડું. બરાબર. એટલે પછી હું તમને માપ બતાવું. અહીંયાથી આપણે લેવાનું છે 4 ઇંચ એવું લેવાનું છે. તો અહીંયા હું એક માર્ક કરીશ, જો. બરાબર. પછી અહીંયાથી આપણે લેવાનું છે, અહીંયાથી લેશું 2.25 ઇંચ જેવું લેશું. બરાબર. તો અહીંથી આપણે એક ક્રોસ કરવાનો છે. પછી આપણે અહીંયાથી લેશું કમરનો જે ભાગ આવે છે, તો એ લઈશું આપણે 1.5 ઇંચ જેવો લઈશું. તો અહીંયા એક માર્ક કરીશું. પછી આ આપણો શોલ્ડરનો ભાગ આવે છે, તો શોલ્ડરમાં લઈશું આપણે 2 ઇંચ જેવું લઈશું. બરાબર. તો શોલ્ડરનું પણ એવી રીતના માર્ક કરશું. બરાબર. અહીંયા માર્ક કર્યો છે આપણે, અહીંયા કમરનો માર્ક કર્યો, અહીંયા માર્ક કર્યો. હવે આપણે આ ગળું છે તો એ બિલકુલ 1/2 ઇંચ જેવું લઈશું, અને આવી રીતના ગળાનો પણ માર્ક કર્યો છે. બરાબર. તો આપણે આને છે ને આને આપણે આમ આકાર દઈ દેવાનો છે. આમ આ કમર છે, અને અહીંયાથી આપણે આવી રીતના લેશું. બરાબર. તો આપણો આવી રીતના આ માર્ક થઈ ગયું. આવી રીતના રાખીને આપણે કટ કરી લેવાનું છે. તો કટ કરી તમને બતાવું. બરાબર. જો આવી રીતના આ થઈ ગયું. હવે અહીંયાથી આપણે ગળું પણ આવી રીતના કાપી લઈશું. તો જો આપણો આવી રીતનો આ શેપ આકાર બની ગયો. બરાબર. હવે આવી રીતના થયો ને એટલે પછી આપણે આ જે આવું મળે છે ફોર્મ, તો આને પણ આવી રીતના મૂકીને
આના ઉપર મૂકીને આપણે કટ કરી લઈશું. આને પણ કટ કરી લઈશું. અને આ કાપડ આપણે લીધું છે જે મેન કાપડ ફેબ્રિક, તો એને પણ આપણે એવી રીતના કટ કરી લઈશું. તો જુઓ અહીંયાથી એક વચમાં એક કટ કરવાનો છે આપણે. આને પણ અહીંયા વચ્ચેથી કટ લગાવી દઈશું. બરાબર, તો આ આવી રીતના આપણું થઈ ગયું. હવે આને પણ હું એવી રીતના જ મૂકીને કટ કરી દઈશ. જો આવી રીતના મૂકીને આપણે આના ઉપર મૂકીને કટ કરી લઈશું આવી રીતના. બરાબર, તો તમને કટ કરીને હું તમને બતાવી દઉં છું. તો જુઓ ભક્તો, મેં આવી રીતના આ ત્રણેય ભાગ કટ કરી દીધા છે. બરાબર, એટલે આ ફોર્મ રાખવાથી શું કે આ કડક રહેશે ડ્રેસ આપણો. બરાબર, તો નીચેની સાઈડમાં મેં મેન કાપડ રાખ્યું છે અને સીધું રાખ્યું છે. પછી એના ઉપર અસ્તર રાખ્યું છે અને એના ઉપર આપણે આ ભાગ રાખ્યો છે. બરાબર, આવી રીતના રાખ્યું છે મેં. તો હવે છે ને આપણે આ જે ભાગ હોય છે ને એ ખુલ્લો રાખવાનો અને અહીંયાથી લઈને અહીંયાથી આ બધું આ છે ને કવર કરી દેવાનું, સિલાઈ મારી દેવાની છે. અને આ ભાગ ખુલ્લો રાખવાનો છે બંને સાઈડમાં. એટલે શું કે આપણે પલટાઈ દેવાય. તો સિલાઈ મારીને પછી આને પલટાઈ દેવાનું છે અને ધીમે ધીમે પલટાવવાનું, પણ ધ્યાન રાખવાનું કે જેથી સિલાઈ બેલાઈ નીકળી ના જાય એનું ધ્યાન રાખવાનું. તો આપણે અહીંયાથી સિલાઈ મારશું. અહીંયાથી પહેલાં તો અહીંયા રાઉન્ડમાં ગળામાં સિલાઈ મારશું. બરાબર, ગળામાં સિલાઈ મારીને પછી અહીંયા આ બધી ફરતી સિલાઈ લગાવીશું અને આ 2 રાઉન્ડ કટ ખુલ્લા રાખીશું. એટલે અહીંયાથી આપણે આખો ડ્રેસ પલટાઈ દઈશું, એટલે આપણી સિલાઈ અંદર જતી રહેશે. બરાબર, તો ચાલો હું તમને આટલું કરીને હું તમને બતાવી દઉં છું. તો જુઓ ભક્તો, મેં આવી રીતના સિલાઈ લગાવી દીધી છે અને આ ભાગ છે ને આ ખુલ્લો રાખ્યો છે મેં. બરાબર, તો હવે હું તમને બતાવું કેવી રીતના પલટાઈશું આપણે. તો આવી રીતના આ જે વધારાનું જે કાપડ છે ને એ આપણે કટ કરી લઈશું. બિલકુલ વધારાનું કાપડ કટ કરી લઈશું. એટલે શું કે અંદરની સાઈડમાં સરસ રીતે આપણું કાપડ પલટાઈ જાય. બરાબર, હવે અહીંયા વચ્ચેથી પણ કટ લગાવી દઉં છું. એટલે જો આવી રીતના ખુલી ગયો. હવે નાના નાના આપણે કટ કરવાના છે એટલે શેપ આકાર સરસ મજાનો આવી જાય. સિલાઈની અંદર ન જવા દેતા, બહાર જ રાખજો કટ લગાવવામાં. એટલે છે ને બિલકુલ સરસ ડ્રેસનો લુક આવે છે. બધી બાજુથી આપણે નાના નાના કટ લગાવી દઈશું. બરાબર, એટલે શું કે આપણા ડ્રેસનો સરસ શેપ આવી જશે. હવે છે ને હવે આ બાજુથી આવી રીતના ધીમે ધીમે તમે કંઈકની મદદ, પેન્સિલ કાંઈ એની મદદ લઈ શકો છો અને ધીમે ધીમે આપણે આને પલટાવવાનું છે. આમાં થોડી વાર લાગશે ભક્તો, મહેનત બી છે થોડીક,
પણ આપણો ડ્રેસ ખૂબ જ સરસ હેવી તૈયાર થાય છે. તો આપણે આ ધીમે ધીમે આપણે આ પલટાવવાનું છે, આખું પલટાઈ દેવાનું છે. તો જો ભક્તો આ આપણે પલટાઈ દીધું છે અને પલટાયું ને એટલે એકદમ આવી રીતના થઈ ગયું છે જો. અને આ છે ને આપણે આમાં થોડી મહેનત પડે ભક્તો, પણ આ બહુ સરસ લાગે છે અને બહુ સિલાઈ અંદર બહાર દેખાતી નથી, અંદર એકદમ કવર થઈ જાય છે અને બહુ સરસ લાગે છે. બરાબર, તો થોડીક તમારી મહેનત તો પડશે જ તે. હવે આના ઉપર છે ને આપણે શું કરશું ખબર છે કે આ જે પતલી લેસ છે, તમારી પાસે કોઈ પણ પતલી લેસ હોય તો તમે એ લગાવી શકો છો. બહુ મોટી લેસ આમાં નથી યુઝ થતી. તો આને છે ને આપણે અહીંયાથી લગાવવાની છે, પણ આકાર આમ આવી રીતના વાળીને એવી રીતના લગાવવાની છે કે જેથી આ કમરની સાઈડમાં આવી રીતના વાળવાની છે એકદમ. અને આવી રીતના ફરતી આ લેસને આપણે લગાવી દઈશું આવી રીતના એકદમ, એટલે બહુ જ સુંદર લાગશે. અને જો લેસ તમારે ના લગાવી હોય તો તમારી પાસે મોતી હોય તો મોતીથી પણ તમે એકદમ ડેકોરેશન કરી શકો છો અને ખૂબ જ સરસ લુક આવી જશે આનો. બરાબર, તો આપણે હવે છે ને આને ફરતી લેસ લગાવી દઈશું અને અહીંયાથી પણ આપણે કવર કરી દેવાનું છે આવી રીતના અંદર ફોલ્ડ કરીને અંદર એવી રીતના અહીંયા સિલાઈ લગાવી દઈશું. અહીંયા પણ એવી રીતના સિલાઈ મારશું અને પછી આપણે ડેકોરેશન કરીશું થોડું. તો ડેકોરેશન કરવા માટે મારી પાસે હવે સ્ટોન છે, આવી રીતના સ્ટોન છે, તો એ પણ આપણે અહીંયા ગળામાં ચોંટાડીશું. અને તમારી પાસે ઘરે બેઠા કંઈ પણ વસ્તુ હોય તો તમે લગાવી શકો છો. તો જો આવી રીતની રાખડી છે મારી પાસે, તો એ પણ આપણે આવી રીતના આમ લગાવી દઈશું. તો તમારી પાસે ઘરે જે કંઈ અવેલેબલ હોય, હાજર હોય, તો એનાથી પણ સરસ મજાનો હેવી ડ્રેસ ઘરે પણ તમે બનાવી શકો છો. તો જો આવી રીતના અહીંયા હું લગાવી દઈશ એટલે આ સરસ લુક આવશે. અને અહીંયા સ્ટોન લગાવીશ, અહીંયા લેસ પણ લગાવી દઈશ પતલી એવી. તો ઘરે બેઠા સરસ મજાનો હેવી ડ્રેસ તૈયાર થઈ જશે. તો ચાલો હું તમને લેસ લગાવીને બતાવું છું. તો જુઓ ભક્તો, મેં આવી રીતના લેસ લગાવી દીધી છે અને આપણો ડ્રેસ આવી રીતના બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવી રીતનો લુક આવે છે આ ડ્રેસનો, જોઈ લો. અહીંયા મેં નાના નાના સ્ટોન લગાવ્યા છે. હજી આ થોડું લીલું છે, સુકાઈ જાય ને એટલે પછી સરસ થઈ જશે. અને સ્ટોન લગાવ્યા છે, અહીંયા પણ આવી રીતે ડિઝાઇન કરી છે, અહીંયા પણ સ્ટોન લગાવ્યા છે. તો તમારી પાસે જેટલી વસ્તુ હોય, સ્ટોન છે, મોતી વર્ક છે, તો તમે એ રીતના આને ડેકોરેશન કરી શકો છો. અને તમે ઘરે બેઠા જ આવો હેવી ડ્રેસ ઘરે બનાવી શકો છો. તો તમને આ ડ્રેસનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ત્યાં સુધી મને રજા આપજો. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ફરી મળીશું નવા એક વિડીયોમાં. જય સ્વામિનારાયણ.